હેલો ફ્રેન્ડ્સ, હર્ષના કિચન મેનુમાં તમારું સ્વાગત છે। દિવાળીનો તહેવાર એકદમ નજદીક આવી રહ્યો છે અને બધાના ઘરોમાં ચોળાફળી બનતી હોય છે। તો આજના સ્પેશિયલ મેનુમાં ચોળાફળી બનાવીશું। અને આવી જ મારી બધી નવી રેસીપી જોવા માટે મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે ચોળાફળી બનાવવા માટે એક પેનમાં 1 કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દઈશું અને પાણી ગરમ થઈ જાય ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલો સંચોળો નાખીશું। ત્યાર પછી ચોળાફળીના સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને આ બંને ઓગળી જાય ત્યાં સુધી એને ગરમ થવા દઈશું। હવે તમે જોઈ શકો છો મીઠું અને સંચોળો બંને ઓગળી ગયા છે। તો ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને પાણીને ઠંડુ થવા દઈશું। હવે પાણી ઠંડુ થાય ત્યાં સુધી આપણે ચોળાફળીના લોટની તૈયારી કરી લઈશું। તો એક બાઉલમાં 2 કપ જેટલો ચણાનો લોટ લઈશું અને તમને ચોળાફળીનો રેડીમેડ લોટ માર્કેટમાં આસાનીથી મળી રહેશે। ત્યાર પછી તેમાં 1 કપ જેટલો અડદની દાળનો લોટ ઉમેરીશું, એટલે કે 2 કપ ચણાનો લોટ અને 1 કપ અડદની દાળનો લોટ લઈશું। પરફેક્ટ માપ સાથે 200 ગ્રામ ચણાનો લોટ અને 100 ગ્રામ અડદનો લોટ એવી રીતે લઈશું। આ બંને લોટને મેં પહેલેથી ચાળી લીધા હતા। હવે આ બંને લોટને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું। હવે ત્યાર પછી આપણે જે પાણી બનાવ્યું હતું તે ઠંડુ થઈ ગયું છે। તો હવે આપણે લોટ બાંધી લઈશું, પરંતુ પાણી એકી સાથે નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જઈશું। એકી સાથે પાણી ઉમેરી દઈશું તો લોટ ઢીલો થઈ જશે અને ચોળાફળીનો લોટ આપણે એકદમ ઢીલો નથી રાખવાનો, થોડો કઠણ બાંધીશું। અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી ઠંડુ થઈ જાય ત્યાર પછી જ લોટ બાંધવાનો રહેશે। અને હવે તમે જોઈ શકો છો મેં અહીંયા લોટ બાંધીને રેડી કરી દીધો છે અને લોટ બાંધવા માટે મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધું હતું, તેમાંથી 5 કપ જેટલું પાણી બચી ગયું છે। હવે ત્યાર પછી ચોળાફળીના લોટને એક થાળીમાં મૂકી દઈશું અને દસ્તા વડે એને છૂંદી લઈશું। તમે આ ચોળાફળીના લોટને જેમ વધારે છૂંદશો એમ તમારી ચોળાફળી એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનશે। હવે તમે જોઈ શકો છો મેં આ ચોળાફળીના લોટને લગભગ 5 મિનિટ સુધી છૂંદી દીધો છે। ત્યાર પછી એના 2 ભાગ કરી દઈશું અને 2 હથેળી વડે એને વ્યવસ્થિત રીતે મસળી લઈશું અને ચોળાફળીનો લોટ એકદમ સોફ્ટ બની જાય ત્યાં સુધી એને મસળી લેવાનો રહેશે। લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો મેં આ ચોળાફળીના લોટને મસળી લીધો છે અને હવે ત્યાર પછી આપણે એનો ગોળ લુવો બનાવી લઈશું અને ત્યાર પછી એમાંથી એકદમ મીડિયમ સાઇઝનો રોલ બનાવી લઈશું। હવે ત્યાર પછી એનો એક મોટો રોલ બની જાય ત્યાર પછી તેમાંથી આપણે એક સરખા નાના નાના લુવાને કટિંગ કરી લઈશું અને તમારે ચોળાફળી જે સાઇઝની રાખવાની હોય તે પ્રમાણે તમારે લુવા બનાવવાના રહેશે। તમારે મોટી બનાવવી હોય તો તમારે લુવા થોડા મોટા બનાવવાના રહેશે। હવે ત્યાર પછી મેં અહીંયા એક બાઉલમાં 1 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને તેમાં આપણે ચોળાફળીના લોટના લુવા ઉમેરી દઈશું અને તેલવાળા કરી દઈશું અને લુવા સુકાઈ નહીં જાય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો ચોળાફળી ફૂલશે નહીં। હવે એવી જ રીતે બાકીના લુવા પણ રેડી કરી દઈશું અને ત્યાર પછી એમાંથી એક લુવો લઈ એની ચોળાફળી વણી લઈશું અને ચોળાફળીને બધી બાજુથી એક સરખી વ્યવસ્થિત રીતે વણવાની રહેશે અને એને એકદમ વધારે પણ નથી પાતળી કરવાની અને એકદમ વધારે જાડી પણ નથી રાખવાની। હવે ચોળાફળી વણાઈ જાય ત્યાર પછી વિડીયોમાં જોઈ શકો તે પ્રમાણે ચપ્પુ વડે ચોળાફળીને વચ્ચેથી કટ કરી લઈશું, પરંતુ આખી ચોળાફળીને કટ નથી કરવાની, માત્ર વચ્ચેના ભાગને જ કટ કરીશું। હવે એવી જ રીતે બાકીની ચોળાફળી પણ વણીને રેડી કરી દઈશું અને ત્યાર પછી ચોળાફળી ઉપર નાખવાનો મસાલો તૈયાર કરી લઈશું। તો મેં અહીંયા એક વાડકીમાં 1 ચમચી સંચળ પાવડર લીધો છે અને 1 ચમચી જેટલું મરચું અને એ બંનેને મિક્સ કરી લઈશું અને મરચું તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે। હવે મસાલો તૈયાર થઈ ગયો છે તો ત્યાર પછી આપણે ચોળાફળીને ફ્રાય કરી લઈશું। તો તેના માટે ગેસ પર પેનમાં તેલને પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં એક ચોળાફળી ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને વ્યવસ્થિત રીતે તળી લઈશું।
અને હા, ચોળાફળી તળવા માટેનું તેલ એકદમ વ્યવસ્થિત ગરમ થઈ ગયેલું હોવું જોઈએ, નહીં તો તમારી ચોળાફળી પોચી રહી જશે અને ક્રિસ્પી નહીં બનશે. અને એવી જ રીતે બાકીની ચોળાફળી પણ ફ્રાય કરી લઈશું. અને તમારે ચોળાફળી આખી નહીં રાખવી હોય તો ચોળાફળીની મોટી સ્ટ્રીપ પાડી અને ત્યાર પછી તમે એને ફ્રાય કરી લેશો તો પણ ચાલશે. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા બાકીની બધી ચોળાફળી પણ ફ્રાય કરી લીધી છે. અને ત્યાર પછી તેના ઉપર આપણે જે મસાલો બનાવ્યો હતો તેને સ્પ્રિંકલ કરી દઈશું. છે ને એકદમ ફૂલેલી અને એની સાથે એકદમ ક્રિસ્પી પણ બની છે. આ ચોળાફળી દિવાળીમાં સ્પેશિયલ નાસ્તા માટે બનાવવામાં આવે છે. અને આ ચોળાફળીને તમે કોથમીર અને ફુદીનાની ચટણી જોડે ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને હા, દિવાળીના નાસ્તા માટે આ રેસીપી તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.